નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ। હું ખત્રી કવિતા આજે તમારી માટે લઈને આવી રહી છું મકાઈનો ચેવડો। તો તેની રેસીપી આપણે નિહાળીશું। અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। તો સામગ્રી જોઈ લઈએ। આ મકાઈના પૌવા છે, ત્યાં બજારમાં આપણે અનલિમિટેડ મળી આવે છે। આપણે લાલ મરચું લીધું છે 2 ચમચી જેટલું, હળદર લીધી છે અડધી ચમચી, સિંગદાણા લીધા છે, આમચૂર પાવડર લીધો છે, તમે કોકમના ફૂલ પણ લઈ શકો છો, લીમડો લીધો છે, ખાંડ છે દળેલી અને મીઠું લીધું છે પ્રમાણસર। તો આપણે તેલ મૂકી દઈશું અને એની અંદર આપણે જારો મૂકી દેવાનો છે। તેલ એકદમ ગરમ થઈ ગયું હોય ત્યારે આપણે એના અંદર પૌવા ઉમેરી લઈશું। તો તમે જોઈ શકો છો આપણા પૌવા એકદમ સરસ થાય છે। આપણા પૌવા આવી રીતે તળી નાખીશું બધા। તેલ એકદમ ગરમ થાય ત્યારે જ આપણે તળવાના છે, તો આપણા સારી રીતે તળાઈ જશે। એવી રીતે આપણે બધા તળી નાખીશું આપણે। તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો। બધા આપણે કાઢી લઈશું। તો આપણે પૌવા બધા કરી નાખેલા છે। તો આપણે એના અંદર સિંગદાણા એ તળીને આપણે ઉમેરવાના છે। તો આપણે સિંગદાણા આપણા થાય છે સારી રીતે। તો આપણા સિંગદાણા એકદમ સરસ થઈ ગયા છે। એ ફૂટે છે એટલે આપણે એને કાઢી લઈશું। તો આપણે પૌવામાં ઉમેરી લઈશું બરાબર બધા। અને આપણે વઘાર્યું લઈ લઈશું અને તેલ આપણે ના અંદર ગરમ છે તો લઈ લઈશું અને લીમડો પણ અંદર ઉમેરી લઈશું। આપણે લીમડો ગરમ થઈ ગયું છે તો આપણે બધું અંદર ઉમેરી લેવાનું છે। અને આપણે એના અંદર હળદર, લાલ મરચું પણ ઉમેરીશું। આમચૂર પાવડર પણ, અને મીઠું લઈ લઈશું પ્રમાણસર। અને તમને વધારાનું કંઈ અંદર ઉમેરવું હોય, ટોપરાનું કટ કરીને કે ડ્રાયફ્રૂટ છે એ પણ તમે ઉમેરી શકો છો, પણ હું આની અંદર થોડુંક જ ઉમેર્યું છે આ પ્રમાણે। તો તમને કંઈ વધારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો। તો આપણે બધું કમ્પ્લીટ હલાવી લેવાનું છે આવી રીતે। તો આવી રીતે આપણે બધું કમ્પ્લીટ હલાવી લીધું છે। તમે જોઈ શકો છો કે આપણે બધું સારી રીતે થઈ ગયું છે। તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું। તો આપણો આ મકાઈનો ચેવડો રેડી થઈ ગયો છે। તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।